નમસ્તે મિત્રો, અત્યારે આપણે નડિયાદમાં આવેલી મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલમાં છીએ અને અહીંના સિનિયર યુરોલોજીસ્ટ ડૉક્ટર મહેશભાઈ દેસાઈ આપણી સાથે છે. નમસ્તે ડૉક્ટર દેસાઈ સાહેબ. નમસ્તે નમસ્તે. આજે આપણે હોસ્પિટલની ઉપલબ્ધિઓ વિશે અને આપના નવા આયોજન વિશે અમને જણાવશો? હા, આજે લગભગ હોસ્પિટલને 45 વર્ષ થયા અને હોસ્પિટલ એ ઘણી પ્રગતિ કરી. હવે એવી પરિસ્થિતિ આવી છે કે હોસ્પિટલ નાની પડે છે અને એની જગ્યા એવી છે કે જ્યાં એક્સપેન્ડ કરવા માટે કોઈ જગ્યા નથી. એટલે આ 3.5 એકરની જગ્યા હતી. હવે અમે 12 એકરની જગ્યા હાઈવે ઉપર લીધી છે કે જ્યાં અમે સાયન્ટિફિક રીતે કન્સ્ટ્રક્શન કરીશું. કારણ કે અત્યારે જે કર્યું છે 45 વર્ષ પહેલાં એટલું બધું સાયન્ટિફિક કન્સ્ટ્રક્શન નહોતું. એટલે હવે થોડું બિલ્ડિંગને એ દ્રષ્ટિએ આપણે મેડિકલ આર્કિટેક્ટને ધ્યાનમાં લઈને આપણે નવી હોસ્પિટલ કરીએ છીએ. એ માટે આપણે આ વસ્તુ કોન્ફરન્સ બોલાવી છે. અને એમાં અને ઉપરાંત અમદાવાદની અંદર વિડીયો યુરોલોજી કોન્ફરન્સ પ્રાયોજિત થયેલી છે અને એના માટે ડૉક્ટર આર્થર સ્મિથ, જેમને આ વિડીયો યુરોલોજી કોન્ફરન્સ શરૂઆત કરી, અને ડૉક્ટર ગ્લેન પ્રેમિંજર, એ પણ સિનિયર યુરોલોજીસ્ટ છે, જેમને ઘણી બધી નવી ટેકનિક એન્ડોરોલોજીમાં શોધી છે. એ લોકોને બોલાવ્યા છે. એ આપણે ત્યાં વિઝિટિંગ પ્રોફેસર તરીકે આવ્યા છે. અવારનવાર આવતા રહે છે અને એ પ્રમાણે આવ્યા છે. એઝ એ મેટર ઓફ ફેક્ટ કે પહેલી કોન્ફરન્સ ઇન્ડિયામાં ડૉક્ટર આર્થર સ્મિથે આપણને કરવા આપી હતી અને આપણે એને ગોવામાં કરી હતી અને એનો ઘણો જ લોકોને ફાયદો થયો હતો. એક તો આપણે આપણું કામ બતાવી શક્યા અને બીજી વસ્તુ કે એ લોકોના માર્ગદર્શનમાં આપણે નવી ટેકનિકો શીખ્યા અને પછી આપણા પેશન્ટોને એનો ઘણો બધો ફાયદો થયો. અને હમણાં એ લોકો આવ્યા છે અને આપણા છોકરાઓને ફાયદો થાય એટલા માટે આપણે અહીંયા 2-3 દિવસથી છે અને છોકરાઓ સાથે ઇન્ટરેક્શન કર્યું, એ લોકોનું પ્રેઝન્ટેશન જોયું, એ લોકોની ક્વોલિટી જોઈ અને એ લોકોને એડવાઇસ આપી. પછી હું એમને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા લઈ ગયો હતો. તો એમનો પરિચય અમારા દર્શકોને આપશો? આર્થર સ્મિથ એ સિનિયર મોસ્ટ યુરોલોજી, અમારા એન્ડોરોલોજી સોસાયટી છે એમના એ પ્રેસિડેન્ટ હતા, પહેલાં ફર્સ્ટ પ્રેસિડેન્ટ, ફાઉન્ડર પ્રેસિડેન્ટ આર્થર સ્મિથ. અને એ લોંગ આઇલેન્ડ જુઇસ હોસ્પિટલમાં એ યુરોલોજીસ્ટ તરીકે કામ કરે. એમનો જન્મ તો સાઉથ આફ્રિકામાં થયો હતો, ત્યાં એ યુરોલોજીસ્ટ થયા હતા. પછી અહીંયા મિનિયાસોટામાં એમને પ્રેક્ટિસ કરીને પછી એ લોંગ આઇલેન્ડ જુઇસ હોસ્પિટલમાં હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરીકે આવ્યા. પણ એમને જે ટેકનિક કરી, તમને યાદ હશે કે આપણે ત્યાં પણ સ્ટોન, કિડની સ્ટોન ને બ્લેડર સ્ટોન બહુ થાય છે. એ પહેલાં આપણે ચીરો મૂકીને કરતા હતા. એમને ટેકનિક કરી જેમાં આપણે એ પંક્ચર કરીએ કિડનીને અને એ નાની ટ્યુબ નાખીએ, એ ટ્યુબ એથી સ્ટોન તોડીને કાઢી નાખીએ અને એ કરી દઈએ. કારણ સ્ટોન નો ઇઝ એ એન્ડોસ્કોપી. અને એ ડિવિઝનને એન્ડો યુરોલોજી નામ આપવામાં આવ્યું. પણ એનું ખાસિયત શું હતી કે આટલા નાના એમાં એનર્જીથી સ્ટોન તોડીને કાઢી નાખી. કારણ કે સ્ટોન રિકરન્ટ થયા કરતો હોય, તમે કેટલી વાર ઓપરેશન કરશો? અમારે ત્યાં જૂના એટલા બધા પેશન્ટ છે જેને 2-3 વાર ઓપરેશન થઈ ગયા. આ તો એન્ડોસ્કોપિકથી એમને કર્યું અને પીસીએનએલ કર્યું, જે કોસ્ટ ઇફેક્ટિવ હતું આપણા માટે. એટલે આપણે 1985માં આપણે પિકઅપ કર્યું પહેલું. એમને 1980ની અંદર પ્રસિદ્ધ પહેલાં કરતા હતા પણ એને પ્રસિદ્ધ કર્યું એમને. અને પછી એક વખતે યુરોટ્રોસ્કોપી હતી, લિથોટ્રિપ્સી આવી, ઘણી બધી સંશોધનો થઈ. પણ 15 વર્ષ પછી લાગ્યું કે લિથોટ્રિપ્સી અને એમાં થોડુંક જરાક એ છે. પ્લસ આ પંક્ચર કરવામાં પણ નાના સ્ટોન માટે પંક્ચર કરવું પડે, સારું નહીં. તો એક ફ્લેક્ઝિબલ યુરોટ્રોસ્કોપી શોધાઈ, જે ગ્લેન પ્રેમિંજર, જે પ્રોફેસર ઓફ યુરોલોજી ત્યાં ડ્યુક યુનિવર્સિટી નોર્થ કેરોલિનામાં છે, એમને પ્રચલિત કરી અને એમને ઘણા બધા ગાઈડલાઈન આપ્યા. એમને એક શીટ શોધ્યું કે જેથી એ શીટ નાખીને એમાંથી યુરોટ્રોસ્કોપ નાખી શકે અને દૂરબીન નાખીને કશું કાપ્યા વગર એ સ્ટોનને આપણે લેઝરથી અથવા એનીથી તોડી શકીએ, કે જેના લીધે સ્ટોન ભૂક્કો થઈ અને પછી નીકળી જાય. એટલે આ બંને જણા એ જે રીતે સાયન્સને આગળ લઈ ગયો એનો પેશન્ટને અતિશય ફાયદો થયો. આજે અમે લગભગ 33 વર્ષથી સ્ટોન ટ્રીટમેન્ટ કરીએ છીએ અને 33,000 સ્ટોન ટ્રીટમેન્ટ કરી છે. એમાં સૌથી વધારે પીસીએનએલ અને યુરોટ્રોસ્કોપી કરી છે.
અને આજે આપણા ઘણા બધા, અને એ અમારા મિત્ર છે. અમારા સોસાયટીમાં થી અમને ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું, અને અમને કાયમ પ્રેરણા આપતા રહ્યા છે. અને ગ્લેન પ્રેમિંજર અહીંયા આવીને ક્લિનિકલ ટ્રાયલ પણ કર્યા છે. એટલે એમને આપણા હોસ્પિટલ માટે ઘણી લાગણી છે. અમે એમને ચોક્કસ આપણે એમને આપ વિનંતી કરી શકો કે દર્શકો માટે કંઈક કહે. Arthur, can you say two things? One thing about your research on the stone management, how it has been helpful to the people, how it should be done, how one should do it. So, secondly, that how the hospital has picked up this technique and trained the people. so the idea of percutaneous renal surgery, that means that you go in via the skin, make a small puncture in the skin, and then go into the kidney with a needle, and then you expand it, and you've got a tract, and that's the size of the tract is about the size of your finger. And you go in with a telescope and you find the stone directly, and you take it out. Before that, we used to make a 10-inch cut, and then the patient was, after that, previously the surgery, it took them 4 weeks before they'd ever go back to work. This way, they can go back to work very much quicker because it's a small cut, it's a 1/2 inch cut, and they can go back to work very soon after their surgery. So it's a tremendous benefit, and even if they have recurrent stones, you can go back into the kidney easily. If with open surgery, if you have to go back a second time, there are adhesions and you can't get to the kidney so easily. So it's a big advance. But the important thing I want to stress to you is this, that you are here in Nadiad. And Nadiad, if you speak to any Indian person in America, they have never heard of Nadiad. They've heard of Gujarat state and they've heard of Ahmedabad, but nobody has heard of Nadiad. But if you speak to any urologist, Indian, American, it doesn't matter who, every urologist has heard of Nadiad. And the reason is because of this MPUH hospital. It is famous worldwide. And it's famous worldwide for one, the standard of care that they give, and number two, their research that they do is outstanding and it's recognized throughout the world. And number three, which is all these things are equally important. Number three is the fact that they teach everybody to do this training. They've got a training center that's world famous. People come from all over the world to learn techniques here. And the idea is not just that this should be a great institution alone. They share their technology with the rest of the world, and that's why they become such leaders in the field. Yeah, it's indeed a good work this hospital is doing, and you have made very great contribution to the medical field as well. So can you introduce our another guest from USA? Glenn Preminger, I came to know when he demonstrated the flexible ureteroscopy, and I suddenly thought this was a solution to our shortcoming in a residual stone or a small stone or a female. You don't like to have a scar. Right. So, and so I invited him in 2002 when we had a West Zone Conference of Urology in Nadiad, and then he readily came and he demonstrated live the operation of flexible ureteroscopy. Ever since then, we have we have the flexible ureteroscopy in our armamentarium for the stone treatment. એમાં આપણને ઘણો બધો ફાયદો થયો. ફ્લેક્સિબલ યુરેટોસ્કોપીથી હવે ઘણા બધા ઓપરેશન થાય છે. ઘણીવાર અમે ઓપરેશન પંક્ચરથી એક સ્મોલ પંક્ચર અને દૂરબીન આ બંને મળીને મોટા સ્ટોન તોડીએ છીએ અને એ થાય છે. એટલે એમનું કોન્ટ્રીબ્યુશન ઘણું બધું છે. અને સેકન્ડ કોન્ટ્રીબ્યુશન છે કે સ્ટોન થયો અને આપણે કાઢ્યો, પણ સ્ટોન એવી વસ્તુ છે જે વારંવાર થયા કરે છે. તો વોટ ડુ યુ ડુ ફોર પ્રિવેન્શન? તો અમે સ્ટોન પ્રિવેન્શન ક્લિનિક કાઢી કે એમનું કોન્ટ્રીબ્યુશન સ્ટોન એનાલિસિસ અને સ્ટોન પ્રિવેન્શનમાં બહુ જ મોટું છે. અને એટલું તો એ આપણને ગાઈડન્સ તો આપે છે જ,
પણ એમને $25,000 આપ્યા અને એ ડિપાર્ટમેન્ટ ચાલુ કર્યું અને સ્ટોન પ્રિવેન્શન ગ્લેન્ડ પ્રેમિંજર સ્ટોન પ્રિવેન્શન ક્લિનિક અમે ચાલુ કર્યું છે. અને એ આપણને વખતો વખત આપણા કેસીસ પણ ડિસ્કસ કરશે અને આપણને ગાઈડન્સ આપશે. કારણ કે આ 16 સ્ટોન આપણે ત્યાં બહુ અનકોમન છે, એમની ત્યાં કોમન છે. એમની મેથોડોલોજી ઓફ ટ્રીટમેન્ટ આપણે ત્યાં દવાઓ નથી મળતી. હી હેલ્પ્સ અસ ટુ ગેટ્સ ધ મેડિસિન એન્ડ થિંગ. એટલે એમનું કોન્ટ્રીબ્યુશન આપણને માટે બહુ જ મોટું છે. શ્યોર. તો આપણે એમને રિક્વેસ્ટ કરીએ કે એમને કોન્ટ્રીબ્યુશન વિશે અને હોસ્પિટલ સાથેના એસોસિએશન વિશે આપણી સાથે વાત કરે. Thank you. It's a pleasure, I know, for Dr. Smith and myself to be back in Nadiad, and we've had the good fortune to be coming to Nadiad for over 20 years now. And I think the thing for me is that while we come to help teach and to help teach, I always find that I learn something because of the advances that are going on here at MPUH. We not only, I think MPUH is, as Dr. Smith has said, is a internationally recognized center of excellence for kidney surgery, but also they help to develop new technology here. And others have brought new technology to MPUH to do the testing and to see whether the new technology is ready to be introduced. And so we've come to MPUH on different occasions to test new technology based on work that has been done here in Nadiad, work that's been done in the United States, and a tremendous collaboration now exists with MPUH and other centers across the world. And again, enhancing their leadership role in being one of the most innovative, creative hospitals internationally to treat people with kidney stone disease and also other kidney problems. So I'd like to emphasize that when new techniques are available, he has a simulation lab so that on the simulator they test the new techniques first, then they can do animal studies, and they do all the animal studies as well, and then they can use it on patients when it's been proven to be highly successful. એમના ગાઈડન્સ નીચે આપણે કિડની હોસ્પિટલ ચાલુ કરી, પછી 92માં કિડની ટીચિંગ ચાલુ કર્યું જેથી ડિગ્રી કોર્સ મળે. આમાં એમને ગાઈડન્સમાં એમને નક્કી કર્યું કે નોલેજ એક્વિઝિશન ઇઝ એક વસ્તુ કે જે આપણે શીખવાડીએ, લેક્ચર આપીએ, વિડીયો દેખાડીએ, પણ સ્કિલ ડેવલપમેન્ટ ઇઝ સેકન્ડ થિંગ. એટલે પહેલાં નોલેજ એક્વિઝિશન કરવાનું અને પછી સ્કિલ એક્વિઝિશન માટે આપણે આ સિમ્યુલેશન લેબ કીધું એ આપણે તૈયાર કરી કે જેમાં છોકરાઓ પ્રેક્ટિસ કરે ઓન સિમ્યુલેટર ઉપર કે જેથી એમને એક્સપર્ટીસ થઈ જાય. નેટ પ્રેક્ટિસ કરે છે ને બોલર્સ, એવી રીતે મેચ પહેલાં નેટ પ્રેક્ટિસ કરવાની જેથી ત્યાં આગળ કરીએ અને પછી પેશન્ટમાં લોકો આસેસ કરવા આવે અને પછી ટ્રેન થાય. અને આઈ એમ વેરી હેપી ટુ સે 128 છોકરાઓ અહીંયાથી પાસ થયા છે અને ઓલ ઓવર ઇન્ડિયા અને એબ્રોડ લોકો સેટલ થયા છે. પણ બધાએ આ તો કર્યું જ, પણ ઉપરાંત નવું ઇનોવેશન લોકો કરે છે. એટલે આપણે અહીંયા એ લોકોને શીખવાડીએ છીએ પણ એમને સ્ટિમ્યુલેટ પણ કરીએ છીએ કે નવું નવું કંઈક કરે. સો આપણે એ દ્રષ્ટિએ ઘણું બધું અગત્યનું કોન્ટ્રીબ્યુશન દરેક દર્દીઓ માટે કરીએ છીએ. આપણી હોસ્પિટલમાં કોઈ દર્દીઓને પાછા મોકલતા નથી. ઇટ્સ અ ચેરિટેબલ હોસ્પિટલ અને એમાં દરેક દર્દીઓને કંઈક કંઈક પ્રોબ્લેમ હોય પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સારામાં સારી ટ્રીટમેન્ટ એમને મળવી જોઈએ. તો ઘણું મોંઘી ટ્રીટમેન્ટ હોય છે. મોંઘી હોય છે પણ જિંદગી એનાથી વધારે મોંઘી છે. અને આ જિંદગી આજે નાનામાં નાનો માણસ હોય પણ એ દેશ માટે કામનો છે. પૈસા તો મળી રહેશે, ભગવાન છે આપણને એ ક્યાં ને ક્યાંથી ડોનેશન મળી જાય છે
ને અત્યારનો અમારો ટ્રેક રેકોર્ડ છે કે અત્યાર સુધી અમે કોઈ દિવસ હજુ એક કે બેંક લોન લીધી નથી અને એક કે અમે રેડમાં ગયા નથી. પણ કીધું સુદાનંદ જેવી રીતે કૃષ્ણ આવી ગયો હતો એવો કૃષ્ણ અમને આમ આવી જાય છે. અત્યારે સિંગલ સ્પેશિયાલિટી હોસ્પિટલ છે આ નાવડેઝ સિંગલ સ્પેશિયાલિટી હોસ્પિટલ હવે મલ્ટી સ્પેશિયાલિટી થશે કે સુપર સ્પેશિયાલિટી થશે? So, you know, let me put it this way. This institution is unique. It's unique because there are two fields, there's nephrology and urology. All attention is applied to these fields, and in that way the field has been able to develop and become exceptional in the world. It is not a good thing necessarily to have a multi-institutional, multiple specialties in one hospital. One does it, but the problem is when you do that sort of thing, then you share the wealth between all the subdivisions, so that if dermatology is not developing in the institution, you send money to that field or to any other field, and so no field can develop fully and become specialized, super specialized, and so you end up that there's a general spread of the wealth and it reverts to mediocrity. You don't want that. You've got a super specialized institution here that's world unique, and it's recognized as such. To divide it up and to split up the thing and have multiple specialties, you'll lose the uniqueness of the institution and you'll be like another multi-specialty institution. What do you feel about it? I agree that one of the real advantages and the strong points of MPUH is that everyone knows that this is the place, or at least urologists across the world know that this is the place that focuses primarily on kidney stone disease, other diseases of the kidney, and not only offering that subspecialty care, but having the ability to train literally thousands of urologists, not only from India, but from across the world. And I've been here attending courses where I see urologists from Europe and North America and Asia that come here to learn the techniques and use the new technology so they can bring that back to their institution and they can take as good care of their patients as what MPUH offers their patients. So having that ability to subspecialize, having the ability to only focus on management of kidney problems, this institution has the best technology, it has the best education, and conducts the best research on kidney problems of, I think, any hospital in India and for most hospitals across the world. Okay, sir. Is there cadaver transplantation is possible? Not possible in this country. Cadaver transplant. Kidney. Kidney cadaver transplant. Oh, I'll let Dr. Desai talk about transplant. ટ્રાન્સપ્લાન્ટ એ અમારું સ્પેશિયાલિટી છે અહીંયા, બિકોઝ નેફ્રોલોજીસ્ટ છે એટલે કિડની ફેલ્યુરના પેશન્ટ આવે અને આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ. આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ પહેલું ચાલુ કર્યું ગુજરાતમાં 1980ની અંદર, અને અત્યાર સુધીમાં આપણે 37 જેટલા પેશન્ટો થઈ ગયા છે. હવે લો પ્રમાણે ઓનલી બ્લડ રિલેશન એ આપી શકે, અને કેડાવરિક ટ્રાન્સપ્લાન્ટ શરૂઆત થઈ ત્યારે આપણે લગભગ 80 જેટલા કેડાવરિક ટ્રાન્સપ્લાન્ટ કર્યા. પણ હવે સોટોનો રૂલ આવ્યો છે અને આપણા એમાં કે સ્ટેટ ઓર્ગેનાઇઝ છે આ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ,
તેમાં જ્યારે કેડાવર આવે ત્યારે એ પહેલી કિડની એ ગવર્મેન્ટમાં જાય. ગવર્મેન્ટમાં આપણે અમદાવાદમાં જે કિડની હોસ્પિટલ છે એમાં ઘણા બધા પેશન્ટો છે, તો ફર્સ્ટ પ્રેફરન્સ ગવર્મેન્ટને હોય અને પછી સેકન્ડ પ્રેફરન્સ બીજી બધી હોસ્પિટલો છે. અનફોર્ચ્યુનેટલી ગયા 5-6 વર્ષથી આપણને એક કેડાવર મળ્યું નથી, કારણ કે આપણા કિડની ટ્રાન્સપ્લાન્ટ આપણી ત્યાં થાય છે એનો બીજો એક રૂલ છે કે એ કિડની ટ્રાન્સપ્લાન્ટ ફક્ત ગુજરાતના પેશન્ટ માટે છે. અને આપણી ત્યાં પેશન્ટ આવે છે એ લગભગ 22-23% ગુજરાતના છે. બાકીના બધા મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, બધી ડિફરન્ટ જગ્યાએથી લોકો આપણું નામ સાંભળીને આવે છે. અને એટલે આપણને એ દ્રષ્ટિએ નડિયાદના ઓછા હોય ને એ પણ પોતે પોતાના રિલેશન સાથે આવે એટલે આપણને પ્રાઇવેટ ગણવામાં આવે છે. એટલે ઇવન દો આપણે ચેરિટેબલ છીએ પણ પ્રાઇવેટ ગણવામાં આવે એટલે આપણને અનફોર્ચ્યુનેટલી અમને કેડાવર મળતા નથી. એટલે અમે પેશન્ટને જો કોઈક હોય તો એમને સલાહ આપીએ છીએ કે તમે અમદાવાદ જઈને કરાવી લો. પણ જો કેડાવર મળે તો આપણું કામ પણ સારું થાય. અમે ના હોસ્પિટલમાં એનું પ્રોવિઝન પણ કરવાના છે, પણ હવે આ બધી ગવર્મેન્ટના એના ઉપર આધાર રાખે. Thank you, Dr. Maheshbhai Desai, Dr. Arthur Smith, and Dr. Glenn for talking with us.